જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? હવે આજ આપણે છે ને આપણે રામભાઈ એક સા બનાવવાની પૂરેપૂરી રીત અમારી જે રીતના જંગલમાં જે સા બનાવી છે એ બનાવશે, તો વ્લોગમાં બનાવી રહેજો. માતાજી મિત્રો, આપણે પહેલાં સા બનાવીએ, સા બનાવવાની રીત બતાવીએ, પછી આપણે સિંહનું લોકેશન છે એ સિંહનું લોકેશન બતાવીએ, બરાબર ને? આગળ આગળ હાલતા થઈએ હવે, પછી સા પાણી મૂકીએ પછી સિંહ બતાવીએ. હા રામભાઈ, આપણે હવે સા પાણી માટે હવે આપણે સાનો ટાઈમ થઈ ગયો છે. પહેલાં આપણે બર્તન ગોઠવીએ, ટીટિયા ભાંગતા હોઈએ. ઉકળ ગોતવાનું તો આપણે આમ સા ફાળો થાય. હા, સોમાહાન થોડીક અસર હોય એટલે શું પાછું બહુ કડક થઈ જાળો આ સાની તપેલી આમ ન કરે નહીં તો બધું બધું ડોળાવા જાય ને. આમ કેવું ને સાની તપેલી ઢોળાય. હા, આ અમારે શેઠ ત્યાં ભાંગે નહીં, પણ જો અહીંયા માલમાં આવે એટલે ભાંગવાનું ચાલુ કરી જ દે બળતણ હોત. તાપ બહારો થાય એમ કહેતા અમારા ગોટા. હા, હવે નિરાતે ભાંગજો, પાછા પડાઈ જવાય નહીં. હવે ન પડે. પેલી વખત હું ગૌઠા આવતા એટલે તમે અમારે કઈ જરૂર જેવું છે નહીં. એવું છે? નો આવતા હોય તો ટાણે દૂધ આવે નહીં પાછું ગરમ ભાઈ તાંહળીમાં. અમને ઓલું દૂધ ગોઠે નહીં એટલે રેડીમેડ પાવડર નું કે? હા, પાવડર. આનો બાવાનો તાપ બહુ સારો થાય. અમને ભાઈ એકચ્યુઅલીમાં ઓલું બટર મિલ્ક નો ખાવ. હા ભાઈ, થોડુંક વીઆઈપી માણસ છે. પછી આપણે થોડાક ઓછા લેવું ને કરે, આપણે જંગલ નથી હળગાવવાનું. એવું નથી, પણ આપણે છે ને પાછું યુનિક પદ્ધતિથી સા કરીએ ને. આપણે તો મળાંગો કે કઈ પાણા ન હોય આપણી પાસે, આપણે મોટો ભઠ્ઠો બનાવીને એમાં મૂકી દેવાનો હોય તપેલી. વગાડતા નહીં, બીજું જે હોય કાયમની પ્રેક્ટિસ હોય ને પાછી. હાલો ભગાભાઈ, તમે લઈ લો, અમારે કાયમની પ્રેક્ટિસ હોય. બળતણનું સા બનાવવાનું કામ અમારે રામભાઈનું. ભગુભાઈ, હા તમે તો કોક દીક આવો, પણ આ કાયમનું કામ છે ને અમારે રામભાઈને બધો કારોબાર આપેલો છે. હા, એની સિવાય સા પાસે આપણને શું છે ઉગે નહીં. 4 વાગી ગયા છે. હા, 4 તો થઈ ગયા. તમે પણ જાન જમાડવાનો એટલા બધા લીધા હો બળતણ, બધું જોઈ જાય. ભેં દોઈ લીધી. હા, અહીંયા સાંઈ જ રાખો, આપણે બે હેકીએ ને. એ વિડીયો તમને અમારે દેખાણા નથી. દોવાઈ ગઈ છે. એ ભેં દોડતા દોડતા દોવાણી હોય એટલે એનો વિડીયો બતાવે નહીં, પાછો એટલો વિડીયો બને નહીં. ઘેરે દખે આ બધું થયું. હું સવારની વાત કરું ને, હું તો હા તમે ખોલાય ને એકવાર વિડીયો તો ખબર પડી જાય, પણ ખોલાય હવે ન ખોલાવતા. તો મરાઈ ગયા એવું નહીં કહેવાનું. હા, ભૂકો લાવજો હા એમાં હોય છે ભગુભાઈ. સામર લાવવાનું એ માડી વાળું છે. અમારે કાયમિક નું બધું હોય ને અંદર. હા, રામભાઈ પરસ્તાનો કાઢે, હું અંદરથી કાઢે જોઈ. આ પાણી બાટલા છે. હા, આ દૂધ છે. હા, એક બાલાજીના કોથળી છે ને બહાર આવે. એ અટાણે કેરોસીન મોદી કાકાએ બંધ કર્યું એટલે હાલે. હા હાલે, માર્કેટમાં છે ધોમ. સાની તપેલી છે. એમાં શું છે ભાઈ? આમાં હા, આમાં સા. સા ના ખાંડ. મારા ગવણી અમારી. હા, દેશી ગવણી હોય, આમાં કાયમની હોય. હા, આમાં તપેલી કાયમની. રકાબી 4 છે, પણ અમે જણા 3 જ છે. એક મહેમાન આવી જાય કામ થઈ જાય. પછી અહીંયા મહેમાન આવ્યા જ્યાં કરતા હોય આપણે એમ સરસ હોય, કોક કેદી 4 હોય 5. આમાં બાપકો છે આપણે અગ્નિના ને આપણે પ્રગટાવી બરાબર ને. ભગુભાઈ લાવો કોસો થોડો ઘણો લાવો.
ઉપર ફટ નથી બહાર. ભગુભાઈ આમ તો અમારે મહેમાન જેવું જ છે, મહિનાથી એકાદી ફેરો આવે તો મહેનત કરવા લાગે, સારું કહેવાય એમ. હા ભાઈ અમારે સાના એક્સપર્ટ. સાબ તમે સા જો ઓફિસિયલી બનાવી એક નંબર ગયો. એ ભઠ્ઠાની સા હો ભાઈ. તમે છેલ્લા બધી વિડીયો જોજો ને ખબર પડે કેવો સા થાય. નહીં એમાં તો કાંઈ ઘટે નહીં. આપણા જે સબસ્ક્રાઈબર છે એ બધા છેલ્લે પૂરેપૂરા જ વિડીયો જોવે. શું કેવું તમારું ભગુભાઈ? સા આપીને પછી આપણે સિંહ જોવા જવાનું છે. 100%. સિંહનું લોકેશન છે જે અહીંયા છે આપ્યું હતું મને. આપણે સા પહેલાં પી લઈને પછી આપણે હાલવા સા ને સિંહ બે ભેગું જ ન રહી અને પકડી તો લઈ જાય એને પકડતા આવી છે. તકલીફ પડે. નાખો જીણો ભગવાન નીકળ્યા દૂધ ને બનાવજો ભાઈ પેલા. હા આપણું મહેમાન છે ને આ પાછું એને એમ થવું જોઈએ પાછો ગળા લાગવો જોઈએ તો કે હું પીતો તો નથી. કે આ જંગલનો શાક પીવા જાવ આપણે એમ. સા જો કે હું પીતો જ ઘણું નથી. છે આપણે આમાં કાંઈ પાણી નાખવાની જરૂર નહીં પડે. સા તો હું પીતો જ નથી પણ તો એ સા એ જંગલનો સા ઘેરે પીવો ને અહીંયા પીવો ફેર પડે આડા ગાડાનો. મહિને દી એટલે તો હું આવું છું, નકર અહીંયા આવવાનું શું મારે? એટલે આમાં પાછા 15 દી આવો ને તમે આ વખતે શું તો એ તમે પાછા શું પહેલાં તો પાણી નાખીને કાઢી નાખી. હા સાફ સફાઈ તો રાખવી જ જોઈએ. હા મારે નતો પીવાનું. પીવડાયો. એટલે ભાઈ ગીત ગાય નતો પીવો તો પીવું રહ્યો સા એમ. એવું થવાનું છે મારે. યાની આદત ઓટોમેટિક પડી જાય. અમારો સા પીવો જ ખબર પડે જ. હા અમારા મહેમાન બેન જોતા હોય કે અમારો સા પીવો તમે. ફળે ઊભી રહે તમને કહું કેમ? ભગીરથભાઈ આગળ તમે લાઈવ જોજો ને આ કઈ વાતો થોડી છે. તમે હાણસીની વ્યવસ્થા કરતા હો આંસની વ્યવસ્થામાં નહીં હાલે. નહીં હાલે નકતું જલ્દી. પકડાય એમ નથી. કાંઠા વગીરનું છે એમ ને. રૂમાલ નથી. તો જ ગોચ છોડી એ તો રામભાઈ પાસે જુગાડ હોય જ, દેશી જુગાડ રામભાઈ પાસે હોય અમારે. હાથે લઈ લેવું આપણે તો બધા સહી. હા ને ભગાભાઈ ક્યાં આમ કાયમ આવું હોય હાથ બધ બળે તો હાલે. આજે રજા રાખી દઈશું. કાયમ આવું હોય ને ટેન્શન હોય ભાઈ. બોલે એમ તો વાંધો નહીં, પાછું મુકાય નહીં. પકડાઈ ગયું હોય તો. હું સામગ્રી હોય તને ખબર છે ને બધાની કે સા બનાવવાનું. હવે સામગ્રીને કહીજો હું નાખો એમ. હવે તમે કંઈક નવું નાખતા જ નાખ્યું નથી. છે હા પછી આ સા નાખી હા પછી ખાંડ નાખી અને હવે જે આપણી પાસે સાનો મસાલો છે એ તો આપણે ગીંજામાં હોય. આપણે ભાઈ સ્પેશિયલ ઓહડિયું રાખે ભાઈ. આદુ હા શરદી ઉધરે હોય ને અને એક ગળું બળતું હોય આ તુલસી. જવા તમે હા આ તુલસી. રામભાઈનો જવાબ નહીં હો ભાઈ. હું ભાઈ શું વાત છે? કાયમ ન આવવાનું થાય મારે. એ મહેમાન ના હોય પછી મહેમાન કરી નાખશે. આદુને છે ને હા આમ તો ભીણ કરીને દઈ ને. હા હા એમાં બળિયો જો એવું લાગે નહીં નહીં આનાથી થઈ જાય થઈ ગયું થઈ ગયું. તો એનો સ્વાદ બધા રસ બહાર નીકળે એમ. અમુક રાખો ને. અમુક તો આલે ગાંડો ભાઈ કટિંગ ન થાય. કટિંગ ન કરવું એને સેપવાનું હોય અમારે કાયમ ધંધો જો ને. કેમ છે? કાયમી વાળાને આપણે શીખવાડીએ ભગુભાઈ ખોટું ને. હું કે તમે બોલાઈ જાય પણ પૂરી. સલાહ દેવાની આદત હોય ને. તો તુલસી નાખી દઈ થોડાક પ્રમાણમાં. હા હા શરદી ઉધરસનું બહુ છે ને હમણાં. દેશી દેશી હો ભગુભાઈ. એની હારે હોય ન આવે. બાકી તો બધું ઠીક. બાકી ભઠ્ઠો ઈ પઠ્ઠો. એમાં રામભાઈનો ભઠ્ઠો એ ભાઈ શિયાળામાં જામ્યો હોય. શિયાળો તો હજી આવે છે પણ ચોમાસાનો રામભાઈનો ભઠ્ઠો એટલે વરસાદ ગમે એટલે ચાલુ હોય ને. બાકી સા બને એટલે બને. એમાં હાલે જ નહીં. એમ એક રજા નહીં. કોઈ જ રજા જ નહીં. રામભાઈ 365 દિવસ અવેલેબલ હોય માલમાં. આમાં રજા રાખો તો પોહાય નહીં ને. બીજું કાંઈ
એમાં એમ બહુ કરતા નહીં. હવે બધું હું તો કારીગરને કરવા દેવું પડે કામ જે કાંઈ કરવાનું નહીં કાંઠા વગીરનું પાછું રહ્યું તો પેલું જો સટકી ગયો હોય તો આપણે પાછા બગાહા લેવાનું રહીએ ને. કેમ થાય એમાં એડજસ્ટ થઈ જાય કાયમ? થઈ જાય ને. એ કાયમ ને ટેવું હોય નહીં. એમ છે. હા જોજો ને સાય આગળ દાંત કાઢવા મળે તો જ બકે. હા સાને ખાંડી નાખવી પડે ને વધારે. હવે તો મહેમાનને પૂછવું પડશે, આપણે તો રેગ્યુલર હાલ હાલતું છે આમ તો વાંધો નહીં. એમ ડાયાબિટીસ જેવું છે કઈ નહીં નહીં એવું છે નહીં કાંઈ. તો એ છે તો હાલ છે એમાં શું નહીં. ભાગવાનું થોડું હોય, જે થતું હોય કરવું જ પડે. થોડું ઘણું આગા પાછું કરી નાખજો. મને માટે માનવું હોય આવો તો થાય. તો એ તમારા કાકા તો આવ્યા નથી ભગીભાઈ. હા ઈન રામભાઈ અમારે હપીને બનાવે ને સા. ઓહો તો જમાવટ. ત્રણ ખેતરથી બધા માણસો પીવા આવે, ધવાડો ભાળા એટલે એમ કે હાલો જાય રામભાઈ ને સા બને. આખો અમે ટોકડું કેમ આખું ભર્યું હોય. આજે અમારે થોડીક પબ્લિક પોસે છે ઓછું બનાવ્યું. આ 3-4 જણા આવ્યા નથી, પછી પાછા અહીં બાજુમાં તે પાડોશમાં કોઈ છે નહીં. આ તમે આવી જાય સારું કહેવાય. તમારો પાછો મેળો ન હોય ને તમે પાછા 15 મહિને દે માણ આવો એકાદી ફેરું. મારું તો કંઈ નક્કી ન હોય. ભાગ્ય દેખવા હું તો એમાં બાકી તો ભગુભાઈ તમારી માટે જ માન છે. વાહ સુગંધ હવા માંડી હો. પણ ખમાવી તો એક બધું સુગંધ આવે છે, એ બધું નથી આવતી. રામભાઈ 7:04 કરવા મળ્યા. સા ઉપરાણ આવવા મળ્યો હવે. હા આ જ ધ્રુવક પડશે ને તે મજા આવશે. કેટલીક ફેરી આવવા દેવો પડશે ઉભરાણ? ઉભરાણ તો એ આવે પછી બંધ થાય પછી સા પાછો કહેવાય. ત્યાં સુધી આવવા દેવાનું. મહેનત ભગુભાઈ પૂરી માંગી લે. આપણે છે ને થોડુંક એકદમ તાપ કરીને તો આપણા જે આપણા શું કહેવાય સબસ્ક્રાઈબર છે ને એને બહુ મોડું ન થાય. આપણે વહેલા સાથે જાય તો વહેલા વિડીયો પૂરો થાય ને. તો આપણે ત્યારે ફૂંક મારી શકીએ. અમારે કોઈ ફૂંક મારતા નથી. એની રીતે જેમ કુદરતી પાકું એમ પાકે એમ પવન પ્રમાણે. આ તો હું બધાને ખબર પડે કે આ ભેહું જાય તો કઈ રીતે જંગલમાં આ બધા સા કરતા છે, શું કઈ રીતે બનાવતા છે. કાયમ તપેલા ઠેલા ભેગા પડે એને એમ થતું હોય કે આ શું કરતા છે ને. ઠેલા લઈ જઈએ. હા ઠેલા લઈ લે. બાકી ભગીભાઈ એક ફેરું રામભાઈ સાદે પી જાય એને એક આટો તો મારો જ પડે માલ. એને હોય તો ભલે, ન હોય તો ભલે. ધીમે તાપે પાકે ને એને કે ઉફાણવા દેવાની જરૂર ન પડે. એવું ખરું. હા બંધાણ તો નહીં થઈ જાય ને. હું પીતો નથી. કોને મારે કોકલી વાળાને એવું કંઈ ન હોય. ન પીવો હોય તો રહેવાય દે, એવું કંઈ છે નહીં. અમે બે તો સહી આમાં આવો બધો સ્વાદ આવે છે ને કેમ મોકલો નહીં. હા તો રામભાઈ ફરજિયાત કંઈ છે નહીં. તો રામભાઈના શરદી જેવો હતો કે હવે પછી આમાં શું તુલસી બુલસી નાખીને આપણે બે ભાઈ પી
હા તમે હતા તમને ના થોડી પડાય. ઓછો પીશું બાકી પીવાનો તો થાય છે ઓછો પીવું. હા તો એમ કરીએ ને બાકી એકદમ બંધાણ થતા હોય તો એમ તો તો વાંધો કાંઈ ન થાય ભગુભાઈ. તો શ્રદ્ધા રાખો. હું વાંધો બેટ જ્યાં પીતા હોય શરદી તો થોડી હોય એવું લાગે. તો પીજો. આ પાણી પીને પછી પાછું આપણે આગળ જરાક આ વસ્તુ એ બધું જવાનું છે. હાલો પછી આવી તમે આવી શકશો કે હવે જોવી આગળ નકર બેહું ધ્યાન રાખજો. એમ કંઈક કરવી. હું રામભાઈ જાવ હટાડવા હાવત ને કા ચા પાકી જો પાકમાં આવ્યો લાગે હું કંઈક છે ને પકડવાનું લેતો હોય. હાણસે ગોતવા જાવ. ગોતતા હો સા ઉતારી લ્યો હવે તો એકદમ પાકી ગયો તો. પાણી પી લો પેલા. પાણી પી લ્યો. ઉતારવાનું શું કાઢ અનુભવ ને ભાઈ ભગુભાઈ. એ તો અનુભવ આવે હા ભાઈ. હા જમાવટ થવાનો એકમાં ઓછો ભરજો ભાઈ. મહેમાન ઓછાનું કે ભાઈ મહેમાનને ઓછો નહીં મહેમાનને વધારે આપો પાછા બીજે દી આવે નકર પાછા 15 દિનનો ગાળો કાપી દઈશ. ત્યાં મહેમાનને દેવાય ને. હા મહેમાન બસ તો એવો હોય તો કદી પકડો. બસ એટલું જ ખાલી દૂધનો જ છે. પછી હવે જોવી પાછા સારો લાગે તો પાછું લઈ ગયો. પછી બારોબાર નો આવે. એ ભાઈ હાસી વાત છે રામભાઈ. પછી પાછા બીજી ફેરવા આવી તઈ હોય. મસાલો વધી ગયો છે ને સા છે ને ઓલો થઈ ગયો કહેવાય ઘાટો થઈ ગયો. કાંટો તો આવું બધી ગયો છે. હા એનું જ ભાઈ ટીપું વરસાદ એવી રીતે બહુ થઈ જાય ને ઘણું થઈ જાય ભાઈ. કેવોક બીનો કુટલો ભાઈ મહેમાન કે આપણે કહીએ તો કોઈ હાસુ માને નહીં ને. હા કાંઈ ન ઘટે ભાઈ. એમ લે ભગુભાઈ હું લઈ લેવે સા સા તો પણ એ ભાઈ આવો ઓલા શું કેમ કહેવાય છે? એક નંબર હો પણ રામભાઈના હાથની હોય એમાં થોડું કાંઈ ઘટે. જમાવટ છે. બહુ મીઠો છે હજી બહુ સારો છે. જમાવટ થઈ ગયો ભાઈ. એક નંબર છે હો ભાઈ. તો સા પાણી પીને પછી હવે સિંહનું લોકેશન છે એ બધું જાય. માલની આગળ થઈ જાય એટલે સિંહ હોય તો વાંધો નહીં. આ બધું લોકેશન તો છે. આગળ જવું પડે નકર માલ ને સિંહ બે ભેગા થઈ જાય તો પછી પાછું આપણું આટીએ ચડી જાય. રામભાઈ અમારે ગમે એવો સિંહ હોય ને પાછો વાળી દે. લાકડી એવું રાખો ને છે રામભાઈ જાય કે હગડ તો દેખાય છે દાખલા આ સાઈડ જેલ તો લાગે છે ભાઈ. જંગલ પણ બહુ થઈ ગયું સાવ પકેડી જ રહી હાવ. આગલો મારજો પાછા ભેગા થઈ જાવ તો મરાઈ જાવ. સિંહને છે ને આમ આમ બળિયો કરો ને હટી જાય ભટકાડવાથી. હા હા એમ કરતા જઈજો બધે મોકો થઈ જાવ ને. હા એમ તો આવે જો વાહ આવજો ભગીભાઈ. અમે અહીં આગળ સાફ સફાઈ કરતા જઈ જાય સિંહ મળે તો. અહીંયા છે એવી વાતો છે અત્યારે. આ સડક વધારે ભણકારા લાગે. રંબા અહીંયા બેઠેલો હોય એવું લાગે છે. હા જો અહીંયા આખો છે અહીંથી મેં ઊભો થઈ ગયો. હા જો ને અહીંયા બધા ઝીણા ઝીણા ઓલા છે રૂસડા હોત છે જો. એમાં ઝૂમ નહીં થાય બહુ ભાઈ. નહીં રૂસડું ન દેખાય ઝીણું હોય આવું ન દેખાય. શું બીજું આજ તો દેખાણો નહીં હવે કંઈક. કેવું લાગે આમ હવે એની પાછળ બહુ ન જવાય. મિત્રોને કઈ આજ અમે હા તો ત્યાં હશે તો બરાબર છે નકર તમને પછી બીજું ખાતે ગમે આ દેખાય તો ઠીક છે બતાવશું નકર પછી હવે ગમે ત્યારે
આમાં લાઈવ આવશે તે બતાવશે. આજ તો કોઈ તો ઘણો પણ મળ્યો નહીં. બતાવવાની કોશિશ કરશું બરાબર ને. હા એમાં સિંહનું ઘર જ છે. હા. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરજો.